એલા ભાઈ તું જલ્દી કર ને, આજે જોહે કે આપણે કેવું કામ કરવી છે. હા બેન, આ કાઢી મૂકશે તો આપણને ધંધામાંથી. ઘરનું કામ જ નહી આવડતું હોય, જોયું ને કેવું ગોબરું પડ્યું હતું બધું. અઠવાડિયા લઈને આવે તું બહુ ધીમો પણ. હા બેન, હા જલ્દી જલ્દી. ઘરમાં કામ કરવું હોય ને તો વ્યવસ્થિત કરવાનું, આ વ્યવસ્થિત કહેવાય? તોડ ભાંગ કરો ઘરમાં. પણ શેઠાણી, હવે એવી ભૂલ નહીં થાય, તો ભૂલમાં થઈ ગયું. આજે ભૂલથી આ તપેલી પાડી, તને ખબર છે એ તપેલી કેટલી કિંમત છે એની? ના. તમને ક્યાંથી ખબર હોય? બંદર ગયા જાને અદરક કાસવા. પણ મેડમ, જવા દો ને, કઈ ભાંગતું જ નથી દે. ઈ એમ ખાલી તપેલી હાથમાંથી લૂસતા લૂસતા પડી, બીજું કઈ નથી થયું. પણ તપેલી ને ઘોઘો પડી ગયો. અરે પણ શેઠાણી, થોડી કે કાચની છે તે તૂટી ગઈ. સામે બોલતી નહીં મારી. મેં તને કીધું ને કે હું તારી શેઠાણી છું. તું મારી નોકર છે કે હું તારી નોકરાણી છું? ભગવાને બંને ભાઈ બહેન ને બે આંખ આપેલી છે કરોડો રૂપિયાની. હે, જો પેલું સામે યલો કલર નું દેખાય છે ને, હા, એ લઈને વાસણ લૂછી લેવાના, બરાબર છે? સાંભળો, અને બંને નળમાં વ્યવસ્થિત પાણી આવે 24 કલાક, એટલે વ્યવસ્થિત વાસણ ધોઈને ફરીથી લૂછીને મૂકો. મેડમ, મેં તો તમને કીધું તુને કે અમને ઘરનું કામકાજ બતાવી દો. હવે તમે કઈ બતાવ્યું નહીં તો અમે તો અમારી જ રીતે કામ કરીએ ને. અને કપડું તો અમને દેખાણું હતું, પણ મને થયું તમે ઓલું આમ હાથ લૂછવાનું રાખો ને ઈ હશે, એટલે પછી મેં મારા નેપકિન થી સાફ કરી નાખ્યું. અને હવે જો ભૂલ થઈ ને તો તમને ઘરની બહાર કાઢી મૂકીશ. ના ના ના, હવે ભૂલ નહીં થાય, તમે જરાય ચિંતા ન કરો. અને હા, બળ આ તારા ભાઈ ને સમજાવી દેજો, આજ દિન સુધી કેટલાય કામ મારા આવી ગયા, કોઈએ મારી સામે બોલ્યા નથી, અને આ બે કોડીનો માણસ મારી સામે બોલે છે. ના ના શેઠાણી, હવે નહીં બોલે તમારી સામે, હું સમજાઈ દઈ એને, એને થોડું જાજુ બોલવાની આદત છે, તમે ચિંતા ન કરો, હું એને સમજાઈ દઈ. એક તો કામવાળા ભૂલ કરે, શેઠાણી ટોકે તો સુધરે નહીં. હા શેઠાણી, હવે તમે ટાઢા થાવ ને, કઈ ચિંતા ન કરો, એને સમજાઈ દઈ બધું. હા, અને જો આ તારો ગાભાથી લૂંટતો ને કોઈ દી કે મારો વાસણ. હા, હવે નહીં લૂખી જાઉં છું. અને કીધું ને વાસણ ધોઈ ને ફરીથી સાફ કરવાના છે બધા. હા હા છે. આવી જ તું હું પણ હામું લબલબ કરતો હોય, તને ખબર નથી એ કેવી છે એમ. બેન, એને આવીને તને સીધો લાફો મારી દીધો. હવે મૂક ને, મારી દીધો તો મારી દીધો, આમ કર કામ કર. જી, તમે કોણ? હું આ ઘરનો માલિક છું. જય શ્રી કૃષ્ણ. નવા કામ વાળા આવ્યા એ તું જ એમ ને? હા શેઠજી, તમાર બાજુમાં ઓલા રમાબેન રહી ને, એને તમે કેવરાયું તું કે કામ વાળા જરૂર છે? હા, તો એ રમાબેન છે ને મારા બેન ને મળ્યા હતા,
એટલે હું મારી બેન બે અહીં કામ માંગવા આવ્યા હતા, શેઠાણી ભાઈ અમને કામે રાખી લીધા. ઠીક છે, પણ જો શેઠાણીના મગજની તો તને ખબર પડી ગઈ છે, થોડો કડક સ્વભાવ છે. થોડોક નહીં, એમ તો ઘણો કડક સ્વભાવ છે. જો આ ઘરની અંદર હું સહન કરું છું ને, એમ તમારે સહન કરી લેવાનું, ઘર છોડીને વયુ નથી જવાનું. પાછળવાડામાં રૂમ છે, એમાં બેન ભાઈ બેને રહેવાનું અને શાંતિથી કામ કરવાનું. હા શેઠા, પણ શેઠાણી બાનો સ્વભાવ અમે આવ્યા ત્યાં અમને ખબર તો પડી ગઈ હતી. મારી બેનને આવતા વેત જ એક લાફો મારી દીધો, અને કામ આમ કરવાનું ને આ રીતનું નહીં કરવાનું એમ કરીને ઘણું બધું કીધું અમને. કાંઈ વાંધો નહીં, થોડુંક સહન કરી લેવાનું, આ કાનથી પેલા કાન કાઢી નાખવાનું, બરાબર? બાકી તકલીફ હોય તો મને કહેવાનું, પણ ઘર છોડીને જવાનું નથી. હા શેઠા. હા બસ, મજા કરો, ખાઈ પીને મજા કરો અને કામ કરો, બરાબર? એ હા. નાયક ને હવે જેટલું કહીને એટલું જ કરવાનું, વધારે નહીં. હા, મૂંગા મૂંગા કામ કરો. એટલે ધીમે પણ આટલું ફૂલ ન લગાય, પડી જઈશું. હા બસ, આ બધું શું છે? ઘરનું કામ કરવાનું છે કે હિચકાવાની છે? એ ઘરના કામ કરવા માટે આ ઘરનું કામ જ આવી ગયું. હો, અને તમે જોતા નથી આ હું છે એ? અને તારે અહીંયા મારે બેની વાત સાંભળવા ઊભું રહેવાનું છે? આ તો જાણે કોની રાહ જુએ છે. બોલો, અત્યારની કામવાળીઓ બે માણાની વાતો સાંભળવા ઊભી રહે, કહીએ નહીં ને ત્યાં સુધી જાય પણ નહીં. તારી વાતમાં સાંભળવાનું હું હોય? હવે એ કે, તને શાંતિ થઈ ગઈ ને કામવાળી આવી ગઈ તો? અરે શાંતિ નહીં સાધનના પપ્પા, એકદમ પરમ શાંતિ થઈ ગઈ. શાંતિ થઈ ગઈ તો કેમ ભડકા કરે? પાડી ભૂલથી પડી ગઈ છે ને? તો ભૂલથી ઈ કેમ ન પડી ગયા? તું જાણી જો પછાડે ત્યારે કઈ નહીં, ત્યારે કઈ બગડતું નથી. જાણી જોઈને હું પછાડું છું ને? આ તો કામ વાળીએ પછાડ્યું ને, એટલે મારે કેવું પડે? એ તો હાથ ચીકણા હોય પાવડર વાળા તો હાથ લપસી જાય, પડી જાય, એમાં લાફો ન મારાય, એને મીઠો ઠપકો અપાય. કઈ વાંધો નહીં, હવે તમે કેમ મીઠો ઠપકો આપવાનું? તો બે કામ વાળા ને સોફા પર બેસાડીશ, કંકુ લગાડીશ, ચોખા લગાડીશ ને પૂજા કરીશ, બરાબર? એને શાંતિથી છે ને આપણા વાડામાં ઓલો રૂમ છે ને એમાં રહેવા દીજે, અને ટાઈમે ખાવા દીજે, બીજી માથાકૂટ નહીં કરતી. આ નવું કોથળામાંથી બિલાડું ક્યાં નીકળ્યું? શેનું? આ બે કામવાળા તો ઘરમાં રાખવાનું કયો છો ને? તો ક્યાં કઈ સીમમાં રહે, એને રહેવાનું ઘર બર નથી કઈ? પેલા જ્યાં કામ કરતા હતા ત્યાંના ઘરે જ રહેતા હતા, અને અહીંયા પણ એ શરત કરીને જ લાવ્યો છું કે તમને રહેવા રૂમ આપીશ. આ નહીં બને, હું મારા ઘરમાં બે ભાઈ બહેન ને અહીંયા નહીં રાખું. કેટલા ગંદા છે છી ઘરોચા. તે એને નવડાવવા ધોવડાવવાની ટેવ પડાય અને ચોખા રખાય, એ બધું મારું કામ છે? તન નથી પોહતું ને? તો કઈ નહીં, હું એને ના પાડી દઉં છું. હવે ઘરના કામ બધા તારે કરવાના છે, અને કામ વાળી જોઈએ તો તું લઈ આવજે. અરે ના, ભલે રહ્યા, હવે એને કઈ નહીં કહું બસ. પણ તમે આ છે ને નવું કાક લઈ આવ્યા છો, કામ વાળાને કોઈ ઘરમાં રાખતું હશે? એને શાંતિથી રહેવા દીજે, નહીતર બધા કામો તારી પાસે કરાવીશ, અને હવે તારો બડબડ અવાજ છે ને બિલકુલ નહીં આવડું, ધ્યાન રાખજે. હા તો જબરું થયું, એ તો કામવાળીની જરૂર છે, અને આ સાગરના પપ્પાએ એને ઘરમાં રાખવાનું કીધું છે. મારા પગ દુખે છે, કઈ તો દીધું. હા રાખવા દે ને, આપણે શું આપણે કામથી મતલબ ને? એને ઓલો ગેસ્ટ રૂમ છે ને એમાં રાખી દે હું, પણ જો આના પપ્પા માને ને તો. અરે મસ્ત આલીશાન પેલો બાજુનો રૂમ છે ને એમાં આપી દે ને રૂમ રહેવા, એ તો જોયું જાહે. હાલો અત્યારે હાથો પાડી દીધી છે, મારે તો કામની શાંતિ, એને આરામ કરવાનો. હશ
બેન તારે હમણાં વરત છે ને, તો તું તું તારે કામકાજ ઓછું કરજે, આરામ કરજે અને તારા વરતમાં ધ્યાન દેજે. હું આ હંધુ કામકાજ ખેંચી લઈ ને. હું આરામ કરજે, ઓલી લાગે છે તને આરામ કરવા દે એવી? ઈ તું ચિંતા કર માને, માર તો દર વરની આદત છે, મને કાંઈ ફેર ન પડી. બેન તું ઈ બધી ચિંતા કર માં, મેં શેઠને વાત કરી હતી ને, તો શેઠે કીધું તું કે તમને કાંઈ પણ એવું લાગે ને કે શેઠાની બા તમને હેરાન કરે છે કે તમને કવરાવે છે, તો મને આવીને કહી જાય, હું શેઠાની બાને કહી દઈ. એમ નહીં, પણ તને લાગે છે કે આ હું મૂર્તિ લઈને જાઉં છું, ઓલી કાંઈ બોલશે નહીં, મને તે ચિંતા ખાઈ જાય છે કે ઓલી શેઠાણી કઈ વિફરશે તો હું કરશું. એની જે થાય જોયું જાય, એવું લાગશે તો આપણે કહી દેવું કે હમણાં તારા વરત છે અને માતાજીનું કામ છે, તો કાંઈ માતાજીના કામમાં થોડા ના પાડશે. હું ખબર, હાલ હવે જોઈ હું થાય. કેટલું કામ પડ્યું છે. આ અમારા ઘરમાં શું રમકડા લઈને આવી છે બે ભાઈ બેન? આ રમકડા થોડા છે, આ તો અમારા માતાજી છે. હા મેડમ, જો હું જો આ ઘરમાં તમે નોકરી લાગ્યા ને ત્યારે બે ભાઈ બહેન ને રાખવાની વાત થઈ હતી, આ ત્રીજું ક્યાંથી આવ્યું ઘરમાં? પણ કાઈ નહીં. અને સાગરના પપ્પા તમે વાત સાંભળી લો, આ જોયું ને એનું પરિણામ. પણ શેઠાણી મારે વરત છે અને હું દર વર્ષે દશામાના વરત કરું છું. અમે પેલા નોકરી કરતા હતા ને, એમને અમને કરવા દીધા હતા એમના ઘરે. હવે જો અમારે તો ઘર છે નહીં, અમે અહીંયા ને અહીંયા રહેવી છે, તો અમે અમને ક્યાં મૂકવા જાવી? આ તો 10 દાડાનું વરત છે, આ કઈ થોડા અમારા હારે કાયમ રહેવાના છે? એ 10 દિવસ મારે તમને બેયને હાચવવાના, પછી આ રમકડાને હાચવવાનું. જો શેઠાણી, અમારા માતાજીને છે ને રમકડું નહીં કહેવાનું, આને કેને ભયલા કઈ ને, તો નત કરવી મારે નોકરી અહીંયા. જો અમને તમે જે કહો ને એ અમે સાંભળી લેવું, પણ અમારા માતાજીને કઈ કીધું છે ને તો અમારે અહીંયા નોકરી મૂકી દેવી પડે, કહી દઉં. લો, તમે એટલા બધા જો માતાજીને માનતા હોત તો અમારા ઘરમાં નોકરી કરવા ન આવ્યા હોત. એ મેડમ, હા બોલ, એના રૂમમાં મૂકી અને પૂજા પાઠ કરે તો તને વાંધો હું છે? મને બધો વાંધો છે, પછી ઘરમાં ધ્યાન નહીં આપે કામ કરવામાં, પછી આ રમકડા રહીમાં કરશે નકરા. મેડમ, કામનું તો અમે તમને કીધું છે ને, કદાચ મારી બેન થોડો ઘણો આરામ કરશે તો હું કામ પતાવી દઈ. કામની ચિંતા ન કરો, કામમાં કાંઈ નહીં ખોટ આવે. આમ જો સાંભળ, તારી બેન જેટલા દિવસ કામ નહીં કરે ને એટલા દિવસ 5000 માંથી બગાલ કપાઈ જાહે, મંજૂર છે? પણ શેઠાણી, અમે કામ તો કરવું જ, એમની તો હવારે મારે 1/2 કલાકની પૂજા હોય, એ પતે પછી અમે બધું કામ કરવાના જ છીએ ને, અને તમને ન પોવાતું હોય તો પછી અમને અમારા આટલા દિનનો હિસાબ આપી દો ને અમે નોકરી મેકીને જતા રહી કા ભાઈ? મેડમ, આ તો ધર્મનું ને પુણ્યનું કામ છે. હવે હા, મારા માતાજી ક્યાં તમને આ ઘરમાં નડવાના છે? અમારી નાની એવી તમે જે ઓવડી આપી છે ને, એ ઓવડીમાં માતાજી પડ્યા રહે, પણ તમે આમ એનું અપમાન ન કરો. હવે એ તમારી જે વાત હોય ને એ ઠીક છે, આ રમકડાની પૂજા કરીશ એ બરાબર છે, જે કરવું એ કરજો, પણ મને ડિસ્ટર્બ ન થવું જોઈએ. તારું રોજનું કામ હોય એ પૂરું કરી નાખે અને વધારાના સમયમાં પૂજા પાઠ કરે તો કરવા દે ને. અરે મમ્મી, તમે શું બોલો છો? તમને છે ને બોલવાની ભાન જ નથી. તમે નાસ્તિક છો કઈ વાંધો નહીં, તમે ભગવાનમાં ના માનો કઈ વાંધો નહીં, તો આપણે છે ને આમ વચ્ચે આડું ના પડાય, એને શાંતિથી એનું કામ કરવા દેવાય. તું પણ તારા પપ્પા ની જેમ લેક્ચર આપતા માન, એક વાત કરી નથી તો લેક્ચર આપ્યું નથી. શેઠ, હવે તમે કેવો એમ કરી, અમે તમને વાત કરી હતી ને અને તમે કીધું હતું કે હું તારી શેઠાણી બાને સમજાવી દી, તો હવે આ માતાજી આ ઘરમાં રહી એમાં જ અમારું ભૂલું છે. જોઈ લો, તને કહી દઉં, આનાથી હારા કામ કરવા વાળા માણસો નહીં મળે, અને એની પૂંજા પાઠથી તને વાંધો હોય તો તારા રૂમમાં કે તારા હોલમાં કે નહીં કરે, એના રૂમમાં જઈને પૂંજા પાઠ કરશે, અને જો એ વયા ગયા ને તો ઘરનું બધું કામ ખબર છે ને તારે. ઠીક છે, એને કોઈ એની રૂમમાં રમકડા લઈ જાય, અને સાંભળો, કહી દેજો એને કે ટાઈમ ટુ ટાઈમ કામ થઈ જવું જોઈએ, તમે ગમે તે પૂજા પાઠ કરતા હોય. હવે રમકડું નહીં, એને માતાજી બોલ. હા હવે જે હોય એ જાઓ. જાઓ તમારું કામ. હાલો, બેને પરમિશન આપી દી, આ ત્રીજું ઘરમાં આવ્યું, ચોથો હશે કોકને લઈને.